દર્શિભાઈ બહુ સરસ મજાના માણસ છે, મારા મિત્ર છે અને મારા મોટા ભાઈ સમાન છે. મને ઘણીવાર એકવાર મને આવીને કહ્યું, મને કે મિત્ર તને ખબર છે મને કે માણસની હેસિયત માણસની શક્તિ ક્યારે પરખાય? બધું ક્યાંથી મને કે એને પૂછવાનું તું કઈ ગેમ રમે છે? બધું સમજાવ્યું નહીં દર્શિભાઈ, મને કે એ ગેમ રમતો એના દડાની સાઈઝ જુઓ ને એની ઉપરથી ખબર પડે માણસની હેસિયત કેટલી. મેં કીધું કઈ રીતે દર્શિભાઈ? મને કે જો હું તને સમજાવું, ગરીબોના છોકરા હોય 10 રૂપિયાવાળો ફૂગો રમે, એનાથી મોટા છોકરા હોય ને ફૂટબોલ રમે, એનાથી વધારે સારા પૈસાદાર લોકો હેસિયત મોટી એવા લોકોના છોકરા હોય ને વોલીબોલ રમે, મને કે એનાથી જેની હેસિયત વધારે હોય એના છોકરા મને કે ક્રિકેટ રમે, એનાથી વધારે જેની હેસિયત હોય ને છેલ્લે ગોલ્ફ રમે. બોલની સાઈઝ નાની થતી જાય ફૂટબોલ થી વોલીબોલ થી ક્રિકેટ. અને મને પૂછ્યું મને કે આવું છે? મેં કીધું દારસીભાઈ હું નાનપણથી લખોટી રમું છું, આમાં તમે ગોઠવી લેજો. પણ છેલ્લી મજાની વાત કરું, અનુભવ થાય દરેક જગ્યાએ અનુભવ થાય. આપણે અમદાવાદી શું છે કે અડવિત રાખરા, ક્યાંય પણ કઈ પણ ચાલતું હોય ને આપણને જપ ના વળે આપણે અંદરથી અશુદ્ધ પાર્ટી કઈ મદદ કરો. આપણને કઈ બે જણા ઝઘડતા હોય એમ કોક ને ત્યાં કોઈ બેન જતા હોય સ્કૂટી લઈને, એમાં કઈ એનો વાંક ના હોય, અમે પેલો ફૂટપાથ પર બેન ફૂટપાથ પર સ્કૂટી લઈને ઠોકી દે પડે બધા જ પેલી બેનના ભાઈ બની જાય, ત્યાં કોઈ ના જાય. પછી આપણા જેવો એક જણો હોય ગાડી પાર્ક કરીને ઉતરે, બોલો બેન કઈ મદદ કરું? અમદાવાદી નવરો ના બેસે સાહેબ, 6 કલાક અમદાવાદી નવરો બેસે એટલે બહુ હાલત ખરાબ કરી નાખી. એટલે 6 કલાક ને મેં એક્ટિવ બનાવવાની કોશિશ કરી. હું જે હોટલમાં રોકાયો હતો મારા રૂમ ની બાજુમાં એક અંગ્રેજ રોકાયો હતો, એટલે મેં એને કીધું જઈને, મેં કીધું મને થોડું થોડું ઇંગ્લિશ ફાવે છે, મેં કીધું તને કઈ તકલીફ જ કે છે એમ, આઈ વિલ હેલ્પ યુ આઉટ. એટલે પછી થોડી વાર એને અંગ્રેજ મારા રૂમમાં આવ્યો, મને કે આઈ હેવ અ પ્રોબ્લેમ મિસ્ટર ખોવા. મેં કીધું બોલ તારા પ્રોબ્લેમ સોલ્વ કરવા મારા 6 કલાક નીકળવાના છે, તું આવા દે. એટલે એને મને એનો પ્રોબ્લેમ સમજાવ્યો, તમને એક જ લાઈનમાં સમજાવવાની કોશિશ કરું. મને કે તમારે એને એને ઇંગ્લિશમાં સમજાવું, તમને ગુજરાતી મગવા. એને બે પ્રોબ્લેમ હતા. એક તો મને કે યાર તમારે ત્યાં આ હોટલનો જે વેઇટર છે ને, મને કે એ દરવાજો ખખડાય ખખડાય કરે, ડોરબેલો વગાડે, હું અંદરથી બોમા પાડું છું કે ધ ડોર ઇઝ ઓલરેડી ઓપન યુ કેન કમ, દરવાજો ખુલ્લો જ આવી જાય પણ પેલો આવે નહીં. એટલે મને કે મારે ગમે તે પોઝિશનમાં ઊભો થઈને દરવાજો ખોલવો પડે. મેં કીધું સરસ, પહેલો પ્રોબ્લેમ થઈ જશે. બીજો મને કે બીજો સેમ જ છે, જ્યારે પતી જાય એટલે હું ડોકરને કહું છું કે ઇવન ઇફ યુ આર ગોઈંગ પ્લીઝ ક્લોઝ ધ ડોર, જાય તો દરવાજો બંધ કરતો જ, પેલો સાંભળે જ નહીં. મને કે આમ ને આમ નીકળી જાય. મને કે ઇસકા કુછ સોલ્યુશન લાવો, મને પ્લીઝ સર ફિલ ફ્રોમ ઓન. મેં કીધું શ્યોર થઈ જશે, હવે આપણું અમદાવાદી દિમાગ 250 ગ્રામમાં 700 ગ્રામ ચાલે એવું. મેં કીધું આનું સારું કંઈક કરવું તો પડશે. એટલે પછી મેં એક કામ કર્યું, મેં જઈને હોટલના સ્ટાફને સમજાવ્યું હું તમારા વેઇટરને ઇંગ્લિશ થાવશે. મને કે સાહેબ મારી 7 પેઢીમાં નહીં આવડે, પેલાના ગુજરાતી શીખવવામાં મારી 7 પેઢી નીકળવાની હતી. એટલે વચગાળાનું સોલ્યુશન કાઢે એનું નામ અમદાવાદી. એટલે મેં શું કર્યું, મેં જઈને પેલા અંગ્રેજને કીધું, મેં કીધું દેર ઇઝ અ સોલ્યુશન. મેં કીધું જ્યારે તમારે પેલા વેઇટરને કેવું હોય કે દરવાજો ખુલ્લો છે અંદર આવી જાય, ત્યારે તમારે એમ કહેવાનું છે કે દેર વોઝ અ કોલ્ડ ડે, એક ઠંડો દિવસ હતો. એટલે પેલા અંગ્રેજને પ્રશ્ન થયો, મને કે વોટ ઇઝ ધ કનેક્શન બિટવીન ઓપનિંગ અ ડોર ઇન અ કોલ્ડ ડે, ઠંડા દિવસ તમે દરવાજા ખોલવાનું શું લેવા દેવા, દેર વોઝ અ કોલ્ડ ડે બોલી નાખજે. પેલો અંદર ગયો. હવે જયારે વાતને પકડજો, અમદાવાદની એકદમ ઇન્ટેલિજન્ટ ઓડિયન્સ છેલ્લા જોકને પકડે છે કે અહીં જોવાનું છે. મેં કીધું એક ઠંડો દિવસ હતો જઈને બોલ છે. એને અંદર ગયો, વેઇટર આવ્યો, વેઇટરે નોક કર્યું, ડોરબેલ વગાડી, એટલે તરત જ અંદરથી અંગ્રેજ બોલ્યો કે દેર વોઝ અ કોલ્ડ ડે. એના નહીં 3 પેઢીના ખુલી જાય છે. હવે બાકીનો જો કામમાં બોલવાનો રહેતો જ નથી, ખાલી એક લાઈન તો હું તમે સમજી જાઓ. મને કે બંધ કરવા માટે મેં કીધું કઈ નહીં, એક બેન્કર હતો, દેર વોઝ અ બેન્કર, અંદર જઈને ભાઈડા ચાલુ કર્યો, દેર વોઝ અ બેન્કર.